હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું વધેલા ભાતમાંથી એક હેલ્ધી શાકભાજીથી ભરપૂર પૂડા, જેને તમે સાંજના નાસ્તામાં કે પછી ડિનરમાં ઝટપટથી બનાવીને કેચઅપ કે પછી ગ્રીન ચટણી સાથે ખાઈ શકો છો. ખાવામાં આ પૂડા ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં એક બાઉલમાં આપણે એક કપ જેટલા વધેલા ભાત લઈ લઈશું. આ મેં બપોરના જે વધેલા ભાત હોય એનો જ્યુસ કર્યો છે. જે નોર્મલ ચોખા આવે છે એ જ લીધા છે. બાસમતી ચોખા હોય તો તમે એનો પણ યુઝ કરી શકો છો. તો હવે એક મેશનની મદદથી આપણે એને સરસ મસળી મેશ કરી લેવાના છે. જો તમે એને હાથથી મસળવા માંગો તો પણ કરી શકો છો, નહીં તો પછી આ રીતે મેશરથી પણ મેશ કરી શકાય છે. તો હવે એની અંદર આપણે થોડા વેજીસ એડ કરીશું, જેથી આ પૂડા આપણા વધારે હેલ્ધી બને. તો એની અંદર હું 2 ટેબલસ્પૂન જેટલા ગ્રીન કેપ્સિકમ એડ કરું છું, સાથે જ 3 ટેબલસ્પૂન જેટલા ઝીણા સમારેલા ટામેટાં, 2 ટેબલસ્પૂન જેટલા ઝીણા સમારેલા કાંદા અને 2 ટેબલસ્પૂન જેટલા લીલા ધાણા એડ કરવાના છે. બધા જ વેજીસ બરાબર ધોયા પછી જ મેં ઉમેર્યા છે. હવે એની અંદર 1 ચમચી આપણે જીરું ઉમેરીશું, સાથે જ આપણે એમાં 1 ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશું, 1 ટેબલસ્પૂન જેટલા આપણે વાટેલા આદુ લસણ અને લીલા મરચાં ઉમેરીશું, 1/2 ચમચી એમાં આપણે હળદર ઉમેરીશું. સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરી દઈએ. ભાત બાફતી વખતે પણ મેં મીઠું ઉમેર્યું હતું, એ હિસાબથી જ મીઠું એડ કરવાનું છે. 1/2 ચમચી ખાંડ ઉમેરીશું અને 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હવે 1/2 નંગ જેટલો લીંબુનો રસ આપણે એમાં નીચવી લઈશું. હવે એમાં બાઇન્ડિંગ માટે 2 ટેબલસ્પૂન જેટલો આપણે ઘઉંનો લોટ ઉમેરીશું અને 1/2 કપ જેટલો આપણે એમાં બેસન ઉમેરવાનો છે. હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર ચમચીથી મિક્સ કરી લઈએ. જો બરાબર મિક્સ કરી લીધા પછી આપણને બેસન ઓછો લાગશે તો આપણે ફરીથી બીજો બેસન એડ કરીશું. અત્યારે આપણે એને મિક્સ કરી લઈએ બરાબર. તો હવે એમાં આપણે 1/4 કપ જેટલું પાણી એડ કરવાનું છે. પાણી એકદમ વધારે નથી ઉમેરવાનું, કારણ કે આ જે પૂડા છે એની કન્સિસ્ટન્સી આપણે થોડી થીક રાખીશું તો જે સારા બનશે. તો બરાબર મેં એને મિક્સ કરી લીધું છે, પણ મને અહીંયા બેસન થોડો ઓછો લાગ્યો છે. તો 1/2 કપ જેટલો 1/4 કપ જેટલો બેસન મેં બીજો એડ કર્યો છે. હવે ફરીથી એને બરાબર આપણે મિક્સ કરી લઈએ. તો અહીંયા બરાબર મિક્સ કરી લીધા પછી તમે જોઈ શકો છો પૂડાનું ખીરું તૈયાર છે. તો હવે નોનસ્ટિક તવા ઉપર મેં થોડું તેલ સ્પ્રેડ કરી લીધું છે. એના ઉપર આપણે 1 લીડર જેટલું બેટર સ્પ્રેડ કરીશું. એકદમ સરસ ગોળ શેપમાં આપણે એને સ્પ્રેડ કરવાનું છે અને ધીમા તાપે 2-3 મિનિટ આપણે એને શેકાવા દઈએ. તો 3 મિનિટ શેકાયા પછી એક વખત મેં એને ફેરવી લીધો હતો, પણ એ વખતે કેમેરો ચાલુ કરવાનો હું ભૂલી ગઈ હતી. તો ફરીથી બીજી બાજુ ફેરવીને 2-3 મિનિટ એને શેકી લેવાનો છે. આ જ રીતે ઉલટ પલટ કરતા રહીને ક્રિસ્પી થાય ત્યાં સુધી એને શેકીને આપણે 1 પ્લેટમાં કાઢી લીધો છે. તો બાકીના બધા જ પૂડા આપણે આ જ રીતે શેકીને રેડી કરી લેવાના છે. એક પૂડાને શેકાવવામાં આશરે 5-6 મિનિટનો સમય સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર લાગી જાય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં એને કેચઅપ સાથે સર્વ કર્યું છે. તમે પણ આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી 2 લાઇકન પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.